કેમ છો વિદ્યાર્થી મિત્રો? કમ્પ્યુટર વિષયના વિડિયો લેક્ચર સિરીઝમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું શ્રવણ ગોહેલ આજે આપના માટે લઈને આવ્યો છું માઇક્રોસોફ્ટ એક્સેલ. સૌથી પહેલા આપણે જો વાત કરીએ તો માઇક્રોસોફ્ટ એક્સેલનો ઉપયોગ શેના માટે થાય? તો કે સાહેબ માઇક્રોસોફ્ટ એક્સેલનો ઉપયોગ છે ગાણિતિક પ્રક્રિયા. ગાણિતિક પ્રક્રિયા એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર વગેરે જેવી ઓફિસને લગતી માહિતી છે તમારે કોઈ સોફ્ટવેરમાં કરવી હોય એના માટે માઇક્રોસોફ્ટ એક્સેલનો ઉપયોગ છે સૌથી વધારે થાય છે. કોઈ પણ ઓફિસ તમે લઈ લો, જેમ કે બિન સચિવાલય ક્લાર્ક છે, હાઈકોર્ટ આસિસ્ટન્ટ છે, અથવા તો ઇવન પોલીસ સ્ટેશન છે, તો ત્યાં આગળ એક્સેલનો ઉપયોગ છે સૌથી વધારે કરવામાં આવે છે. તો એક્સેલનો ઉપયોગ છે બધી જગ્યાએ થાય છે. હવે એની લાંબી લાંબી વાતો કરવાની બદલે આપણે સૌથી પહેલા એ જોઈએ કે એક્સેલ છે શરૂ કઈ રીતે કરાય. એક્સેલ શરૂ કરવા માટે આપણે સૌથી પહેલા છે અહીં સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરીશું અને સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કર્યા બાદ જો અહીંયા આગળ જે પિન આઇકોન છે એ પિન આઇકોનની અંદર એક્સેલ હશે તો મિત્રો આપ છે એ એક્સેલ છે એ ડાયરેક્ટલી શરૂ કરી શકશો. તો અહીંયા આગળ એક્સેલ ના હોય તો તમે લોકો અહીંયા આગળ EXCEL લખીને એક્સેલ થી શરૂ છે કરી શકશો. આ બંને મેથડ છે થોડી લાંબી મેથડ છે. આના કરતા બી જો તમારે મિત્રોએ શોર્ટ મેથડ છે જોવી હોય કે એક્સેલ શરૂ કઈ રીતે કરવું તો એના માટે આપણે સૌથી પહેલા છે વિન્ડો આર કી પ્રેસ કરીશું. વિન્ડો આર કી પ્રેસ કરીશું એટલે તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકો કે રન મેનુ છે ઓપન થઈ. રન મેનુની અંદર EXCEL એટલે કે એક્સેલ લખશો અને ઓકે ઉપર ક્લિક કરશો અથવા તો એન્ટર બટન પ્રેસ કરશો તો તમે લોકો અહીંયા આગળ જોઈ શકો કે એક્સેલ છે એ શરૂ છે થઈ ગયું છે. અહીંયા આગળ જો આપણે એક્સેલની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો તમે સૌથી પહેલા એક્સેલની એક સ્ક્રીન છે જોઈ શકો. એક્સેલની સ્ક્રીનની જો આપણે વાત કરીએ તો એક્સેલની સ્ક્રીનના કયા કયા ઘટકો છે મુખ્ય છે એના વિશેની માહિતી છે અહીંયા આગળ આપણે જોઈએ. સૌથી પહેલા જો આપણે વાત કરીએ તો એક્સેલની સ્ક્રીનમાં સૌથી ઉપરની બાજુ જે આવેલું છે સૌથી ઉપરની બાજુ જે આડી પટ્ટી આવેલી છે કે જેમાં તમે લોકો અહીંયા આગળ છે અલગ અલગ માહિતી છે જોઈ શકો. આ જે એક્સેલની સ્ક્રીનની માહિતી છે એને આપણે ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. એક્સેલમાં સૌથી ઉપર રહેલા આડા પટ્ટાને ટાઇટલ બાર તરીકે ઓળખવામાં આવે છે. ટાઇટલ બારમાં જો વાત કરીએ તો ડાબી બાજુ જે સૌથી પહેલું બટન છે એ જે બટન છે એને સેવનું બટન કહેવામાં આવે છે. બીજું જે બટન આવે છે એ અન્ડુનું બટન છે. ત્રીજું બટન જે છે એ રીડુનું બટન છે. ઘણી બધી એક્ઝામની અંદર આ પ્રશ્ન છે એ પૂછાઈ ગયેલો છે. એસએસસી સીજીએલ, એસએસસી સીએચજીએલ આ બધી જે એક્ઝામ છે એમાં આ પ્રકારનો પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ટાઇટલ બારમાં મુખ્યત્વે કસ્ટમાઇઝ એક્સેસ બારની અંદર કયા કયા બટન આવેલા હોય છે, ડિફોલ્ટ કયા બટન હોય છે. તો એમાં પહેલું સેવ, બીજું અન્ડુ અને ત્રીજું જે છે એ રીડુ બટન હોય છે. અહીંયા આગળ જે છે એ ટચ મોડ અને માઉસ મોડના ઉપયોગ માટે છે આનો ઉપયોગ કરવામાં આવે છે. એના પછી વાત કરીએ તો આ જે બટન છે એને કસ્ટમાઇઝ ક્વિક એક્સેસ ટૂલ બાર તરીકે ઓળખવામાં આવે છે કે જેની મદદથી અહીં આગળ તમે ન્યૂ, ઓપન, પ્રિન્ટ, સેવ, સ્પેલિંગ આ બધા તે અલગ અલગ પ્રકારના બટન છે ઉમેરી શકો કે જે સેવ, અન્ડુ અને રીડુ સાથે છે જોડાઈ શકાય. એના પછી જો આપણે વાત કરીએ અને બરાબર વચ્ચે છે આવીએ તો ટાઇટલ બારની અંદર બરાબર વચ્ચે છે બુક 1 લખેલું છે. હા વિદ્યાર્થી મિત્રો, બુક 1 એક્સેલ છે ઓપન કરતા એમાં ફાઇલનું ડિફોલ્ટ નામ જોવા મળે છે કે જેને બુક 1 તરીકે ઓળખવામાં આવે છે. એક્ઝામમાં પૂછાઈ શકે એવો 1 માર્ક્સનો અગત્યનો પ્રશ્ન, એક્સેલમાં ફાઇલનું ડિફોલ્ટ નામ કયું હશે? તો એક્સેલમાં ફાઇલનું ડિફોલ્ટ નામ હશે બુક 1 અને તરત જ બાજુમાં તમને સોફ્ટવેરનું નામ છે જોવા મળશે કે જેને એક્સેલ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જમણા હાથ ઉપર છે જઈએ તો અહીંયા આગળ જે છે મારું નામ એટલે કે મારું એકાઉન્ટ છે. એના પછી અહીંથી તમે લોકો રિબન ડિસ્પ્લેના ઓપ્શન છે જોઈ શકો. રિબન ડિસ્પ્લેના ઓપ્શન માટેનો જે શોર્ટકટ છે એ છે કંટ્રોલ F1. કંટ્રોલ F1 કરશો એટલે રિબન છે એ હાઇડ થઈ જશે અને ફરીથી કંટ્રોલ F1 પ્રેસ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો કે રિબન જે છે એ આવી જશે. આ જે પોર્શન છે આટલો પોર્શન છે ને રિબન તરીકે ઓળખવામાં આવે છે. વધારે માહિતી આપણે આગળ છે જોઈએ છીએ. અહીંયા આગળ આ જે બટન છે એને મિનિમાઇઝ, આ જે બટન છે એને રિસ્ટોર ડાઉન તરીકે ઓળખવામાં આવે છે. ખાસ આ બાબતનું ધ્યાન રાખજો કે આ જે બટન છે ને રિસ્ટોર ડાઉન અને આ જે બટન છે ને ક્લોઝ તરીકે ઓળખવામાં આવે છે. આ જે છે આને કંટ્રોલ મેનુ તરીકે ઓળખવામાં આવે છે, કંટ્રોલ બોક્સ તરીકે ઓળખવામાં આવે છે. કંટ્રોલ બોક્સની અંદર મુખ્યત્વે મેક્સિમાઇઝ, એના પછી રિસ્ટોર ડાઉન અથવા તો મેક્સિમાઇઝ બટન હશે અને આ જે બટન છે એને ક્લોઝ બટન તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો આ જે માહિતી થઈ એ ટાઇટલ બાર વિશેની માહિતી થઈ કે જેમાં મુખ્યત્વે
ક્વિક એક્સેસ ટૂલ બાર હોય છે, જેમાં મુખ્યત્વે ડિફોલ્ટ સેવ, અન્ડુ અને રીડુના 3 બટન હોય છે. અહીંયા આગળ છે ટચ પેનલ કે માઉસ, ટચનો ઉપયોગ કરવો કે માઉસનો ઉપયોગ કરવો એના માટેના બે ઓપ્શન છે આપેલા હોય છે. અહીંયા આગળ ક્વિક એક્સેસ ટૂલ બાર હોય છે. બુક વન જે છે એ એક્સેલ ફાઇલનું ડિફોલ્ટ નામ છે. એના પછી જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ છે એ રિબન છે, ડિસ્પ્લે અને શો કરવા માટેના ઓપ્શન આપેલા હોય છે, જેમાં કંટ્રોલ F1 છે એ એનો શોર્ટકટ થશે. અહીંયા આગળ મિનિમાઇઝ, રિસ્ટોર ડાઉન અથવા મેક્સિમાઇઝ અને ક્લોઝ બટન છે આવેલા હોય છે. તો સૌથી પહેલી જે માહિતી થઈ એ અહીંયા આગળ થઈ ટાઇટલ બારની. ટાઇટલ બાર પછી આપણે જો વાત કરીએ તો અહીંયા આગળ છે ફાઇલ. એના પછી જો આપણે વાત કરીએ તો હોમ, ઇન્સર્ટ, ડ્રો, પેજ લેઆઉટ, ફોર્મ્યુલા, ડેટા, રિવ્યુ, વ્યૂ, ડેવલપર, હેલ્પ, આવા બધા અલગ અલગ મેનુ, અથવા તો જો વાત કરીએ તો મેનુને અન્ય શબ્દોમાં ટેબ કહેવામાં આવે છે. મેનુને અન્ય શબ્દોમાં શું કહેવામાં આવે છે? ટેબ કહેવામાં આવે છે. તો ટેબના અલગ અલગ ઓપ્શન છે અહીંયા આગળ અવેલેબલ હોય છે. ટેબમાં તમે કોઈ ટેબ ઉમેરી શકો અથવા તમે બાદ બી કરી શકો છો. એ બધી માહિતી એડવાન્સ લેવલમાં છે, આપણે પછી છે જોશું. અત્યારે માત્ર સ્ક્રીન વિશેનો પરિચય છે, જોઈએ. હોમ મેનુ પછી આપણે જો વાત કરીએ તો અહીંયા આગળ છે આ બધા અલગ અલગ ઓપ્શન આપેલા છે. ફોર એક્ઝામ્પલ, ફોન્ટ, ડિફોલ્ટ ફોન્ટ, કેલિબ્રી બોડી, સાઇઝ 11, અહીંથી ફોન્ટની સાઇઝ વધારી શકો, ઘટાડી શકો. ફોન્ટ વિશેની જે બધી માહિતી છે એ બધી માહિતી છે આપણે માઇક્રોસોફ્ટ વર્ડની અંદર જ હોય છે. એટલા માટે અહીંયા આગળ મેનુનો પરિચય છે આપણે નહીં મેળવીએ. અહીંયા આગળ આપણે જે માહિતી જોવાની છે એ બધી બાબતો જોવાની છે, એ મુખ્યત્વે રો, કોલમ અને એને લગતા બધી માહિતી જે છે અહીં આપણે જોવાની છે. ઓકે, તો અહીંયા આગળ છે આપણે મેનુની માહિતી જોવાની બદલે વિશેષ જે માહિતી છે એ સ્ક્રીનની અલગ અલગ બીજી માહિતી છે, જોઈએ. અહીંયા આગળ છે તમે વિદ્યાર્થી મિત્રો A1 લખેલું એક નેમ બોક્સ જોઈ શકો, અને અહીંયા આગળ જે છે એને ફોર્મ્યુલા બાર તરીકે ઓળખવામાં આવે છે. આ બંને વિશેની માહિતી છે આપણે આગળ ઉપર છે, જોઈએ. હવે આપણે અહીંયા આગળ આવી ગયા છીએ શીટની અંદર. શીટની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ છીએ તો અહીંયા આગળ છે તમે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એ રીતે લખેલ માહિતી જોઈ શકો. અહીંયા આગળ આ 1, એના પછી જો આપણે વાત કરીએ તો આ 2, એના પછી આપણે જો વાત કરીએ તો 3, એના પછી જો વાત કરીએ તો 4. આવી રીતે ઘણી બધી આડી લાઈન છે, તમે જોઈ શકો. આ જે આડી લાઈન છે એને વિદ્યાર્થી મિત્રો રો કહેવામાં આવે છે. અને અહીંયા આગળ જે એ, એના પછી બી, એના પછી સી, એના પછી ડી, ઈ, એ રીતે જે માહિતી લખેલી છે કે જેને ઊભી લાઈન કહેવાય છે, એને કમ્પ્યુટરની ભાષામાં એટલે કે એક્સેલની ભાષામાં કોલમ તરીકે ઓળખવામાં આવે છે. ફરીથી જો વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો આ જે આડી લાઈન છે, રેડી, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એને રો કહેવામાં આવે છે. અને ઊભી જે લાઈન છે જેને આપણે કોલમ તરીકે ઓળખીએ છીએ. આડી લાઈનની વાત કરીએ તો એક આડી લાઈનને બીજી આડી લાઈનથી અલગ કરવા માટે 1, 2, 3, 4, 5, 6, 7 આવી રીતે અલગ અલગ નંબર છે આપેલા હોય છે. હવે જો આપણે વાત કરીએ તો છેલ્લે સુધી જવું હોય તો ડાયરેક્ટલી છેલ્લે સુધી જવું હોય તો કંટ્રોલ અને ડાઉન એરો કી આપશો એટલે તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકો કે એક્સેલની અંદર કેટલી આડી લાઈન છે આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો એક્સેલની અંદર આડી એટલે કે રો જે છે એ કેટલી છે તો કે 10,48,576. તો આ જે માહિતી છે હું અહીંયા આગળ છે નોટ ડાઉન છે કરી નાખું છું કે એક્સેલની અંદર જો આપણે વાત કરીએ તો એક્સેલની અંદર જે રોની સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો, એ રોની સંખ્યા થશે 10,48,576. આ માહિતી ઘણી બધી એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે થશે. તો એના માટે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોને આ જે બધી માહિતી છે એ ખાસ જે આંકડાકીય માહિતી છે એ ખાસ યાદ છે રાખવી. એક્સેલ જે 2007 પછીનું જે બી વર્ઝન આવે છે એની અંદર જે આડી લાઈન છે, રો છે, એની સંખ્યા છે 10,48,576. અને જો ઊભી લાઈનની વાત કરીએ તો આ જે છે એ પહેલી ઊભી લાઈન, આ બીજી ઊભી લાઈન, આ ત્રીજી ઊભી લાઈન, એવી રીતે ઘણી બધી ઊભી લાઈન છે આવેલી છે. ડાયરેક્ટલી જો છેલ્લી ઊભી લાઈનમાં જવું હોય તો આપણે કંટ્રોલ અને રાઈટ એરો કી પ્રેસ કરીશું એટલે અહીંયા આગળ છે એ છેલ્લી ઊભી લાઈન છે આવશે. આ જે ઊભી લાઈન છે એનું એડ્રેસ છે XFT, અને આ એડ્રેસ એ કેટલામી કોલમ છે એ જોવું હોય તો એના માટે એક નાનકડું એવું ફંક્શન છે કે જેને આપણે અહીંયા આગળ છે કોલમ તરીકે ઓળખીએ છીએ. કોલમ લખીને એન્ટર આપશો એટલે તમે જોઈ શકો કે 16,384 જે છે એ છેલ્લી કોલમનું એડ્રેસ છે. તો જો એક વાક્યમાં આપણે અહીંયા આગળ જે નવો પ્રશ્ન જોવો હોય
તો એની અંદર તમે જોઈ શકો કે કોલમની સંખ્યા છે એ કેટલી થશે, તો કે કોલમની સંખ્યા થશે 16,384. તો વિદ્યાર્થી મિત્રો, એક માર્ક્સનો ખૂબ જ અગત્યનો પ્રશ્ન, એક્સેલમાં આડી લાઈન એટલે કે રો ની સંખ્યા છે કેટલી થશે, તો કે રો ની સંખ્યા થશે 10,48,574 અને કોલમ એટલે કે ઊભી લાઈનની સંખ્યા છે કઈ થશે 16,384. એક્સેલમાં આડી લાઈન એટલે કે રો ને અલગ કરવા માટે 1, 2, 3 અપ ટુ 10,48,574 આવી રીતે નંબર આપવામાં આવે છે. જ્યારે કોલમને એકબીજાથી અલગ કરવા માટે A, B, C અપ ટુ X, F, D આ રીતે નંબર આપવામાં આવે છે. બીજી વસ્તુ, આમાંથી એક્ઝામમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન નંબર 1, છેલ્લી કોલમનું એડ્રેસ શું હોય, તો છેલ્લી કોલમનું એડ્રેસ થશે XFD. છેલ્લેથી બીજી કોલમનું એડ્રેસ શું થાય, તો છેલ્લેથી બીજી કોલમનું એડ્રેસ થશે XFC. એક એક્ઝામમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન કે 27મી કોલમનું એડ્રેસ શું થાય, તો 27મી કોલમનું એડ્રેસ થશે EE. ઓકે, તો આ માહિતી થઈ ગઈ એ આડી લાઈન અને ઊભી લાઈન. આડી લાઈન એટલે કે આ અને ઊભી લાઈન એટલે કે આ. આડી લાઈન અને ઊભી લાઈન ભેગી મળીને જે ખાનું બનાવે છે, તમે લોકો અહીંયા આગળ છે જોઈ શકો કે મેં એક આ ખાનાને હાઇલાઇટ છે કરેલું. આ જે ખાનું છે, રેડી, આ જે ખાનું છે આ ખાનાને ઇંગ્લિશમાં એટલે કે એક્સેલની ભાષામાં છે સેલ કહેવામાં આવે છે અને દરેક સેલનું એક એડ્રેસ હોય છે. આ જે એડ્રેસ છે, ફોર એક્ઝામ્પલ હું અહીંયા છું તો આ સેલનું એડ્રેસ છે અહીંયા આગળ આપ જોઈ શકો અને આ સેલનું એડ્રેસ છે A1. દરેક સેલનું એક એડ્રેસ હોય છે અને એ હંમેશા અનુક્રમે કોલમ અને રોના કોમ્બિનેશનથી જ બને છે. ફરીથી, દરેક સેલનું દરેક ખાનાનું એક એડ્રેસ હોય છે કે જે હંમેશા અનુક્રમે કોલમ અને રોના સહયોગથી બને છે. અહીંયા આગળ આ સેલ જોયો તો એમાં કોલમ સી અને રો છે એ 3 છે એટલે આ સેલનું એડ્રેસ થશે C3. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્નો પણ એક્ઝામમાં પૂછાય છે. રો અને કોલમથી ખાનું બને છે અને ઘણા બધા ખાના હોય છે અને આ ખાના મળીને જે બનાવે છે એને આપણે શીટ કહેવામાં આવે છે. આપણે શરૂ કરીએ એ વખતે ડિફોલ્ટ છે એક શીટ હોય છે અને જેટલી બી શીટ આમાં ઉમેરવી હોય એટલી શીટ છે તમે લોકો ઉમેરી શકો. શીટ પછી જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ છે ઝૂમની ફેસિલિટી છે. ઝૂમની જો વાત કરીએ તો ઓછામાં ઓછું જે ઝૂમ છે એ 10% અને વધુમાં વધુ જે ઝૂમ છે વિદ્યાર્થી મિત્રો એ તમે લોકો છે કેટલું કરી શકો, 400% સુધી કરી શકો. ડિફોલ્ટ જે ઝૂમ છે એ અહીંયા આગળ આપણો 100% છે. તો આમાંથી ઘણા બધા પ્રશ્નો એક્ઝામમાં પૂછાઈ શકે અને એક્ઝામની અંદર આવનાર દિવસોમાં જે હાઈકોર્ટની એક્ઝામ છે, VMCની એક્ઝામ છે, એમાં એક્સેલ છે ખૂબ જ અગત્યનો ભાગ છે ભજવશે. આ સિવાય તમારે ઓફિસ ઉપયોગમાં બી એક્સેલ છે ઘણી બધી જગ્યાએ છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન વિશેની માહિતીની અંદર સૌથી પહેલા આપણે આડી લાઈન જોયું, એના પછી ઊભી લાઈન જોઈ. આડી લાઈનને રો કહેવાય, ઊભી લાઈનને કોલમ કહેવાય. એક્સેલમાં 10,48,574 આડી લાઈન, 16,384 ઊભી લાઈન છે હોય છે અને એને કઈ રીતે આઈડેન્ટિફાઈ થાય એ વસ્તુ આપણે જોઈ અને એના પછી આપણે સેલ વિશેની માહિતી છે એ જોઈ. ઓકે, એના પછી જો વાત કરીએ તો અહીંયા આગળ જે છે એને ફોર્મ્યુલા બાર તરીકે છે ઓળખવામાં આવે છે. ફોર્મ્યુલા બારનું કામ શું થાય અને એનો ઉપયોગ શું થાય એ હવે આપણે જોઈએ. કોઈ પણ માહિતી, ફોર એક્ઝામ્પલ તરીકે હું અહીંયા આગળ છે RED સ્પેસ LABZ છે લખું છું. હું રેડલપ્સ લખીને એન્ટર આપીશ તો વિદ્યાર્થી મિત્રો આપ જોઈ શકો કે મારી જે માહિતી છે રેડલપ્સ એક અહીંયા બતાવી છે અને બીજું છે ક્યાં આગળ લખેલું બતાવી છે, અહીંયા આગળ બતાવી છે. કોઈ પણ લખેલી માહિતી છે હંમેશા એક્સેલમાં બે જગ્યાએ, એક કરંટ સેલ અને એક ફોર્મ્યુલા બારમાં બતાવે. ઓકે, બીજો આનો ઉપયોગ શું થાય, તો કે ભાઈ બીજો ઉપયોગ હમણાં આપણે એક ફોર્મ્યુલા છે જોઈ. કઈ ફોર્મ્યુલા જોઈ, તો કે સિમ્પલ આપણે એક નાની એવી ફોર્મ્યુલા જોઈ ઇઝ ઇક્વલ ટુ એના પછી COLUMN. કોલમ એટલે કે શું થાય, તો કે હાલમાં તમે કઈ કોલમમાં છો એ જોવા માટે એક નાની એવી ફોર્મ્યુલા છે. તમને પહેલા શીખવાડો પછી એની ડિટેલમાં માહિતી જોશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ હું કોલમ લખીને જેવું એન્ટર આપીશ તો તમે જોઈ શકો કે જવાબ છે શું આવે છે, તો કે જવાબ આવે છે સાહેબ 5. તો હાલમાં આપણે કઈ કોલમમાં છીએ, તો કે હાલમાં આપણે જે કોલમ છે એ ઈ છે અને ઈ કોલમ એટલે થશે 5મી કોલમ. તો અહીંયા આગળ તમે જવાબ જોઈ શકો અને જવાબ પછી જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ તમે ફોર્મ્યુલા છે જોઈ શકો. તો એક્સેલમાં કોઈ પણ ફોર્મ્યુલા લખશો તો સેલમાં
હંમેશા જવાબ જોવા મળશે અને ફોર્મ્યુલા બારમાં શું જોવા મળશે કે ફોર્મ્યુલા જોવા મળશે. ફોર્મ્યુલા બારની અંદર જો આપણે વાત કરીએ તો મુખ્યત્વે 3 બટન. એક કેન્સલ એટલે કોઈ ચેન્જ ના કરવો હોય તો કેન્સલ, કરેલો ચેન્જ રાખવો હોય તો એન્ટર, અને કોઈ નવી ફોર્મ્યુલા ઇન્સર્ટ કરવી હોય તો ઇન્સર્ટ ફંક્શનનો ઉપયોગ થાય છે. આમ અહીં એક્સેલમાં કેન્સલ, એન્ટર અને ઇન્સર્ટ ફંક્શન એમ 3 પ્રકારના બટન છે આપેલા હોય છે. આ પ્રશ્ન બી ઘણી એક્ઝામમાં પૂછાઈ ગયો છે કે એક્સેલમાં ફોર્મ્યુલા બારમાં કેટલા બટન છે હોય છે. તો 3 બટન, એક કેન્સલ, એક એન્ટર અને એક ઇન્સર્ટ ફંક્શન છે આવેલું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે માહિતી થઈ એ એક્સેલની સ્ક્રીન વિશેની માહિતી થઈ. સૌથી પહેલા જો આપણે વાત કરીએ તો અહીંયા આગળ સૌથી ઉપરની બાજુ જે છે એને ટાઇટલ બાર, એના પછી મેનુ બાર પછી અહીંયા આગળ જે છે એને નેમ બોક્સ અથવા એડ્રેસ બોક્સ તરીકે અથવા તો એડ્રેસ બાર તરીકે બી ઓળખવામાં આવે છે. આ પ્રશ્ન ઘણી એક્ઝામમાં છે પૂછાઈ ગયો. એના પછી અહીંયા આગળ જે છે એને ફોર્મ્યુલા બાર કહેવાય. આડી લાઈનને રો, ઊભી લાઈનને કોલમ તરીકે ઓળખવામાં આવે છે. બીજો પ્રશ્ન, આડી લાઈનને હું જે સિલેક્ટ કરું છું એના માટે શિફ્ટ અને સ્પેસનો ઉપયોગ કરવામાં આવે છે. ઊભી લાઈનને સિલેક્ટ કરવા માટે આખી ઊભી લાઈનને સિલેક્ટ કરવા માટે કંટ્રોલ અને સ્પેસનો ઉપયોગ કરવામાં આવે છે. એક આડી લાઈનમાંથી બીજી આડી લાઈનમાં જવા માટે અપ અથવા તો ડાઉન એરો કીનો ઉપયોગ છે કરવામાં આવે છે. એવી જ રીતે એક આડી લાઈનમાંથી બીજી આડી લાઈન, એક રોમાંથી બીજી રોમાં અનુક્રમે 7, 8, 9 ઉપર આવી રીતે જવું હોય, આગળના ક્રમાંકે જવું હોય તો એન્ટર, અને આનાથી ઉલટું એટલે કે પાછળના ક્રમાંકે જવું હોય તો શિફ્ટ એન્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. આના પછી જો વાત કરીએ, એક કોલમમાંથી બીજી કોલમમાં જવું હોય તો રાઈટ એરો કીનો ઉપયોગ કરવામાં આવે છે, અને આનાથી ઉલટું એટલે કે પાછળની કોલમમાં જવું હોય તો લેફ્ટ એરો કીનો ઉપયોગ કરવામાં આવે છે. આવી જ રીતે એક એક કોલમમાંથી બીજી કોલમમાં આગળ જવું હોય તો ટેબ, અને પાછળ જવું હોય તો શિફ્ટ ટેબનો ઉપયોગ છે કરવામાં આવે છે. આમાંથી બી ઘણા બધા પ્રકારના પ્રશ્નો છે એક્ઝામમાં છે, બની શકે અને પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, આટલી જે માહિતી હતી એ એક્સેલની બેઝિક સ્ક્રીન વિશેની માહિતી હતી. ઓકે, હવે પછી આપણે જે આગળની માહિતી જે જોવાની છે એની અંદર આપણે એક્સેલના અલગ અલગ ફંક્શન, એક્સેલના અલગ અલગ મોડ, એક્સેલની અલગ અલગ માહિતી છે જોવાની છે. આશા રાખું કે આ વિડીયો લેક્ચરની અંદર તમને સ્ક્રીનના જે આઉટપુટના ભાગરૂપે તમે જે માહિતી સમજ્યા હશો તમને બરાબર રીતે સમજાણી હશે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જલ્દી મળીએ. ત્યાં સુધી રજા આપો. જય ભારત, જય હિન્દ.